રક્ષાબંધનની તમને ખૂબ ખૂબ શુભેચ્છાઓ. રક્ષાબંધન 2021 એટલે ફેન્સી રાખડીઓ, ચંદનના તિલક, એકબીજાને મળવાનું અને ઘણું બધું. પણ આ તહેવાર પતે ને એટલે હું મારા ઘરે અને તમે તમારા ઘરે. શું આટલો જ હોય છે આ તહેવાર? એક દેખાડો, વર્ષમાં એક જ વખત મળવાનું? ના ફ્રેન્ડ્સ, ચાલો જાણીએ આપણે આ સુંદર તહેવાર ઉજવવા પાછળનું વૈજ્ઞાનિક કારણ અને ધાર્મિક કારણ શું છે. ચાલો શરૂ કરીએ. રક્ષાબંધન એ ઐતિહાસિક, સામાજિક, ધાર્મિક અને રાષ્ટ્રીય મહત્વ ધરાવે છે. પરંતુ સમસ્યા ત્યાં છે કે રક્ષાબંધનના અહેસાસને આપણે એક બોક્સમાં બંધ કરીને રાખી દીધેલી છે. રક્ષાબંધન કાંઈ ભાઈ બહેનનો જ ખાલી તહેવાર નથી. જેના માટે તમને કોઈના પ્રત્યે લાગણી છે, પ્રેમ છે, કોઈને સપોર્ટ કરવાની ઈચ્છા છે, તો તમે એને રાખડી બાંધી શકો છો. અને આ જ આ તહેવારની સૌંદર્યતા છે. પછી આમાં કોઈ મિત્ર હોય, મા બાપ હોય, ઘરના કોઈ હોય કે કોઈ પણ હોય કે ગુરુ શિષ્ય જ કેમ ના હોય, આપણે એકબીજાને રાખડી બાંધી શકીએ છીએ. અને આની પાછળ ધાર્મિક પૌરાણિક કથાઓ પણ રહેલી છે. ચાલો જાણીએ આપણે એના વિશે. પુરાણો અનુસાર લક્ષ્મીજીએ બલિરાજાને રાખડી બાંધીને ત્યારથી આ રક્ષાબંધનની પ્રથા શરૂ થઈ છે. આની પાછળ વાર્તા એવી છે કે જ્યારે બલિરાજાએ 100 યજ્ઞો પૂરા કરી લીધા તો એમને એવું હતું કે હવે મને સ્વર્ગ મળી જશે. અને આ જોઈને ઇન્દ્રદેવ અને બીજા દેવતાઓ ખૂબ જ ચિંતામાં આવી ગયા અને એમની ચિંતા લઈને વિષ્ણુ ભગવાન પાસે ગયા. તો વિષ્ણુ ભગવાનને એમની સમસ્યા જણાવી અને વિષ્ણુ ભગવાને વામન અવતારનું રૂપ લઈને બલિરાજા પાસે ભિક્ષા માંગવા ગયા. અને ભિક્ષા માંગીને તો એમને એમ કહ્યું કે મને 3 ડગલા જમીન જોઈએ. તો બલિરાજાને એવું થયું કે હા આપી દો, 3 ડગલામાં શું છે. તો એમને 3 ડગલા જમીન માંગી. એમાં પહેલું ડગલું એમને સ્વર્ગમાં મૂક્યું, બીજું ડગલું પૃથ્વી ઉપર અને ત્રીજું ડગલું બલિરાજાના માથા ઉપર મૂકી દીધું. અને જેવું માથા ઉપર મૂકીને ત્યારે બલિરાજા પાતાળમાં જતા રહ્યા. ત્યારબાદ ભગવાન વિષ્ણુએ પોતાનું મૂળ રૂપ ધારણ કર્યું અને બલિરાજાને વરદાન માંગવા માટે કહ્યું. તો પછી બલિરાજાએ કહી દીધું કે ભાઈ મારે તો તમારી જોડે જ રહેવું છે. એટલે ભગવાન વિષ્ણુને ના છૂટકે બલિરાજાના દ્વારપાળ બનીને રહેવું પડ્યું. આ વાત લક્ષ્મીજીને ના ગમી અને લક્ષ્મીજીએ બલિરાજાને રાખડી બાંધી રેશમની. એટલે લક્ષ્મીજી બલિરાજાના બેન બની ગયા અને લક્ષ્મીજીએ બલિરાજા પાસે વચન માંગી લીધું વિષ્ણુ ભગવાનને લઈ જવાનું, કારણ કે એમને એમની જોડે લઈ જવા હતા. અને ત્યાંથી વિષ્ણુ ભગવાનને લક્ષ્મીજી લઈ ગયા અને ત્યારથી આ રક્ષાબંધનની પ્રથા શરૂ થઈ એવું કહેવામાં આવે છે. બીજી કથાઓ અનુસાર અસુરોનો અત્યાચાર ખૂબ જ વધી ગયો હતો તો ઇન્દ્રદેવ ખૂબ ચિંતામાં હતા. ત્યારે રાણી સચીએ ઇન્દ્રદેવને રક્ષા કવચ તરીકે રાખડી બાંધી હતી. આવી જ રીતે કુંતા માતાએ પણ અભિમન્યુને યુદ્ધમાં જતી વખતે અમર રાખડી બાંધી હતી. દ્રૌપદીએ પણ કૃષ્ણ ભગવાનને રાખડી બાંધી હતી. અને એટલે જ કૃષ્ણ ભગવાન જ્યારે દ્રૌપદીનું ચીરહરણ થતું હતું તો એમને બચાવવા માટે આવ્યા હતા એક ભાઈ તરીકે. એવી જ રીતે એક બીજી વાર્તા પણ છે કે મધ્યકાલીન યુગમાં રાજપૂતો અને મુગલો વચ્ચે ખૂબ જ સંઘર્ષ થતો હતો. ત્યારે ચિત્તોડના રાજાની વિધવા રાણી કર્ણાવતી ગુજરાતના રાજા બહાદુર શાહના હમલાથી બચવા માટે હુમાયુને રાખડી મોકલી હતી. અને હુમાયુએ પણ એ રાખડીની લાજ રાખીને રાણી કર્ણાવતીના રાજ્યની રક્ષા કરી હતી. હજી પણ એક કથા છે કે એલેક્ઝાન્ડર ધ ગ્રેટ, જેને સિકંદર કહેવાય છે આપણે, અને રાજા પુરુ, એ બંને વચ્ચે ખૂબ જ તણાવ ચાલી રહ્યો હતો. તો એ સમયે એલેક્ઝાન્ડરને બહુ તકલીફ પડતી હતી અને એલેક્ઝાન્ડરની પત્નીએ એ સમયે પુરુ રાજાને રાખડી મોકલી હતી. તો પુરુ રાજાએ પણ એનું માન રાખીને એમને બેન બનાવી લીધા હતા. અને ત્યારબાદ જ એ બંને વચ્ચે ખાસો તણાવ ઓછો થઈ ગયો હતો, કારણ કે પુરુ રાજાએ એલેક્ઝાન્ડરની પત્નીને બહેન બનાવી હતી. અને આવી અનેક કથાઓ ઇતિહાસમાં રક્ષાબંધન માટે લખાયેલી છે. હવે આપણે ચાલો જાણીએ વૈજ્ઞાનિક કારણ શું છે આની પાછળ. સામાન્ય રીતે ટેકનોલોજીના યુગમાં પ્રથા એને આપણે કોઈ જ વિચાર્યા વગર આપણે એને માન્યા કરીએ છીએ. પણ રક્ષાબંધન ઉજવવા પાછળનું પણ એક વૈજ્ઞાનિક કારણ છે દોસ્તો. રક્ષાસૂત્ર બનાવવા માટે કેસર, દુર્વા, સરસવના દાણા, ચોખા અને રેશમનો લાલ રૂમાલ, આટલી વસ્તુઓની જરૂર પડે છે. તો આ બધી વસ્તુઓમાં રેશમ એન્ટીબાયોટિક તરીકે એનો ઉપયોગ કરી શકાય છે. કેસર કે જે કફ, પિત્ત વગેરે માટે એ ઉપયોગ થાય છે. સરસવ એ ચામડીના રોગો, વાળની સમસ્યા અને શરીરના જરૂરી ઉત્સેચકોને માટે ખૂબ જ મહત્વનું છે. દુર્વા એક ઘાસ હોય છે, એ એસિડિટી, કબજિયાત
અને મેદસ્વીતા વગેરે માટે ખૂબ જ લાભદાયી હોય છે અને સામે ચંદન પણ શીતળતા આપે છે. તો આનાથી આપણા શરીરને ખૂબ જ લાભ થાય છે. હવે તમને એવું થશે કે રાખડી જમણા હાથે જ કેમ બાંધવામાં આવતી હશે? પણ એનું પણ એક કારણ છે દોસ્તો, કે પૂનમના દિવસે આપણું બ્લડ પ્રેશર હાઈ હોય છે અને એને મેન્ટેન કરવા માટે આપણે જમણા હાથે રાખડી બાંધવામાં આવે છે. કે જ્યારે બેન ને ભાઈ એમના માથા ઉપર તિલક લગાવે છે ને, તો એવું કહે છે કે આપણે શારીરિક રીતે તો ભાઈ બહેન છીએ, પણ વૈશ્વિક રીતે બે આત્મા છીએ અને આપણા પિતા પરમાત્મા છે. અને અહીંયા ચાલ્લો કરીને એવું કહેવામાં આવે છે કે અહીંયા જ પોતાનું ધ્યાન કેન્દ્રિત કરજે, કેમ કે ત્યાં આજ્ઞા ચક્ર હોય છે અને તિલક કરે ને ત્યારે ચોખા પણ લગાવવામાં આવે છે. ચોખા એટલે અક્ષત. અક્ષત એટલે ક્યારેય તૂટે નહીં, જેને કોઈ ક્ષતિ ન થાય. અક્ષતથી એવું માનવામાં આવે છે કે સંસાર આખો નશ્વર છે, માત્ર અહીં જે બિંદુ લગાવવામાં આવે છે એ જ શાશ્વત છે. અને જ્યારે ભાઈને બહેન મીઠાઈ ખવડાવે છે ત્યારે એવું યાદ દેવડાવે છે કે તું જ્યારે બોલે તો મીઠું બોલજે, મીઠા કર્મ કરજે. અને જ્યારે બેન હાથ પર રાખડી બાંધે છે ત્યારે ભાઈને એવું યાદ દેવડાવે છે કે પોતાની આત્માની બધી નબળાઈઓને દૂર કરી નાખજે અને પોતાની તાકાત વધારજે અને સમાજના ઉત્થાન માટે એનો ઉપયોગ કરજે. તો ફ્રેન્ડ્સ, આ વખતે આપણે એવું કંઈક કરીએ કે આ તહેવાર માત્ર નામનો નહીં પણ હૃદયથી ઉજવી શકાય. આજકાલ ભાઈ બહેન, ભાઈ ભાઈ, બેન બેન, બાપ દીકરો બધા લડતા હોય છે પ્રોપર્ટી માટે, પૈસા માટે. આ જ કારણથી સંબંધો ટકતા નથી. પરંતુ તમારે જો કોઈ પ્રોબ્લેમ હોય ને તો એને ભૂલીને આગળ વધો અને એકબીજા સાથે રહો અને નાનપણની એ જ માસૂમ ભાવનાને તમે યાદ કરીને આ તહેવાર જરૂરથી ઉજવજો. આ કોરોના કાળમાં મેં ખૂબ જ સુંદર પંક્તિઓ વાંચી છે. जब इंसान ही नहीं रहेगा तो उसकी गलतियों का क्या करोगे? यहाँ चंद मिनटों में बहुत सारी जिंदगियां गुजर जाती हैं, तो पता भी नहीं चलता है. तो छोड़ देते हैं ना, आगे बढ़ते. તો આશા રાખું છું મિત્રો તમને મારો વિડીયો પસંદ પડ્યો હશે અને રક્ષાબંધન વિશે જરૂરથી કંઈક નવું જાણવા મળ્યું હશે. અને જો તમે નવા છો ને તો સબસ્ક્રાઇબનું બટન જરૂરથી દબાવી દેજો અને વિડીયો પસંદ પડ્યો તો લાઇકનું બટન દબાવવાનું ભૂલતા નહીં. ચલો મળીએ આપણે આવતા વિડીયોમાં. આવજો, બાય.